हेलो फ्रेंड्स, सब्सक्राइब बटन दबाइए और इस बेल आइकन को दबाइए लेटेस्ट जॉब अलर्ट सबसे पहले पाने के लिए। હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે વાત કરશું લાસ્ટ જે આપણા માનનીય વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, એમને લાસ્ટમાં સંબોધન કર્યું હતું કે હવે જે 20 લાખ કરોડ રૂપિયાનું જે છે એમને આર્થિક પેકેજ જે બહાર પાડ્યું હતું, જે જીડીપીને ઓલમોસ્ટ 10% છે. તો આ એક ખૂબ જ મોટું પેકેજ હતું. વર્લ્ડ વાઇઝ લેવલે જોવા જઈએ તો આટલું મોટું પેકેજ ક્યારેય જાહેરાત નથી થયેલું. તો હવે આ પેકેજની અંદર એમને એક ખૂબ અગત્યનો વર્ડ વારંવાર ઉપર એમને ભાર આપ્યો હતો કે આત્મનિર્ભર બનો. હવે આત્મનિર્ભર બનો એટલે કે એનો સામાન્ય રીતે આપણે અર્થ કાઢવા જઈએ તો એમ કે જે તમે જાણો છો, હાલ લોકડાઉનમાં આપણાને જે લોકલ જે છે એ ફેસિલિટી ખૂબ જ ઉપયોગમાં આવી છે, અને જે નાના જે વ્યાપારીઓને જે ધંધાર્થીઓ છે એ જ ખૂબ ઉપયોગમાં આવ્યા છે. આપણી જે આસપાસના આજુબાજુના જે નાના વ્યવસાયવાળા અને જે નાની જે એસેન્શિયલ સર્વિસ હોય કે મેન્યુફેક્ચરિંગ લોકલ ઉત્પાદન હોય, તો એ વસ્તુ એ જે સાયકલ હતી એ ખૂબ જ આવા સમયમાં ઉપયોગી થઈ છે. તો હવે એવા જે બિઝનેસ સાથે સંકળાયેલા લોકો છે એમને આપણા જે ગુજરાત સરકાર દ્વારા એક ખૂબ જ અગત્યની જાહેરાત કરી છે કે 1 લાખ જે છે એ રૂપિયાની સહાય કરશે. એટલે કે આત્મનિર્ભર યોજના સહાય છે આ યોજનાનું નામ છે. તો હવે કઈ રીતે અને કોને મળશે, તો એ તમામ સવાલોના જવાબ હું આપીશ. શું પાત્રતા જોશે અને કઈ સંસ્થા પાસેથી મળશે, અરજી કચેરી કઈ સંસ્થાને કરવાની રહેશે, એકથી વધુ અરજી કરી શકાશે કે નહીં, અરજી સાથે ફોર્મમાં ડોક્યુમેન્ટ કયા કયા તમારે જોશે, પછી લાભાર્થીનામાં શું લાભ મળશે, ધિરાણ સમય કેટલા, એટલે કે વ્યાજ જે છે એ કેટલા ટાઈમમાં તમારે ચૂકવવાનું રહેશે, અને અરજી કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે અરજી કરી શકશો, તમે કઈ રીતે મંજૂરીની માહિતી જે છે એ મેળવી શકશો, અને દરેકને 1 લાખનું ધિરાણ મળશે કે નહીં એ પણ જે છે આ વિડીયોમાં હું માહિતી આપીશ. અને કોઈ આમાં પ્રોસેસિંગ ફી કે એ ટાઈપનો કોઈ ચાર્જીસ ચૂકવવાના છે કે નહીં. પછી આના રિલેટેડ કોઈ તમને ફરિયાદ કે કોઈ સવાલ હોય તો તમે કયા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, ક્યાં તમારે સંપર્ક કરવો. તો એવા તમામ સવાલોના હું જવાબ આપીશ. તો વિડીયોને પ્લીઝ એન્ડ સુધી જોજો. સ્ટેપ બાય સ્ટેપ આપણે બધાય સવાલોના જવાબ જે છે એ ક્લિયર કરી. તો સૌથી પહેલાં જે સવાલ છે કે યોજનાનું નામ તો તમે જાણો છો કે આત્મનિર્ભર ગુજરાત સહાય યોજના છે. તો હવે યોજનાનો લાભ કોણ મેળવી શકશે? તો યોજનાનો લાભ જે છે એ કેન્દ્ર અથવા રાજ્યની સરકારી, અર્ધસરકારી તથા રાજ્ય સરકારના બોર્ડ, કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારી સિવાયના તમામ વ્યક્તિઓ, જેમાં નાના વેપારીઓ જેવા અન્ય લોકો છે એ આ યોજનાનો લાભ મેળવી શકશે. હવે કોને નહીં મળે? તો જે સરકારી અને અર્ધસરકારી કચેરીમાં તેમજ સરકારી બોર્ડ, કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારી જે છે એ યોજનાને લાભ મેળવી નહીં શકે. આ ઉપરાંત જે સરકાર, અર્ધસરકાર કચેરીમાં, સરકારી કોર્પોરેશન અથવા કોન્ટ્રાક્ટ બેઝ પર વ્યક્તિ પણ જે કામ કરે છે એમને પણ જે છે આ લાભ મળવાપાત્ર નથી. તો હવે પાત્રતા શું જોશે? તો પાત્રતાની વાત કરી તો લાભાર્થીને પાત્રતા શું રહેશે? તો જે છે એ લાભાર્થી હાલની જે લોન મુદત કોઈ અવધિ ન હોવી જોઈએ, એટલે કે તમારી ઉપર જે ડિફોલ્ટર તમે ન હોવા જોઈએ, અને જે તમારો કરંટ જે બિઝનેસ છે, હાલનો તમારો વ્યવસાય છે એ કાર્યરત હોવો જોઈએ. એવું ન હોવું જોઈએ કે તમારો બિઝનેસ બંધ છે ને તમે લોન લો તો તમને નહીં મળે. એટલે કે તમારે જે છે તમારો વ્યવસાય કાર્યરત હોવો જોઈએ, તો જ જે છે એ મળી શકશે. અને 1/1/2020ના રોજ હયાત વ્યવસાયમાં કાર્યરત હોવો જોઈએ. એટલે કે તમે એવું નહીં કે આજે જ વ્યવસાય ચાલુ કરો ને તમને લોન મળે. કમસે કમ તમારો 1/1/2020નો જે છે એ વ્યવસાય હોવો જોઈએ. એટલે કે એકદમ નવા વ્યવસાયિક ભાઈઓને નહીં મળે આ યોજના, જેને જૂના જે વ્યવસાય હતા અને અત્યારે ચાલુ છે એમને મળશે. હવે અમલીકરણ કઈ સંસ્થા પાસેથી મળશે? તો જિલ્લાની નાગરિક સહકારી બેંક, જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, ગુજરાત રાજ્યની સહકારી બેંકની શાખા, સંબંધિત ક્રેડિટ કોર્પોરેટિવ સોસાયટી મારફત જે છે આ જે છે એ યોજના મળી શકશે. હવે યોજનાની અરજી કઈ સંસ્થાને કરવાની રહેશે? તો અરજી પણ એ જ રીતે તમારે જે છે એ તમારી નજીકના જે સંબંધિત કાર્યરત જે સહકારી બેંક, જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, ગુજરાત રાજ્યની સહકારી બેંકની શાખા, સંબંધિત ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીઓ પૈકી કોઈ પણ એક સંસ્થાને નિયત નમૂના અરજી કરવાની રહેશે. આ અરજી વ્યવસાય વિગત અચૂક મેળવવાની રહેશે. આ અંગે નિયત ફોર્મમાં શ્રમયોગી તરીકે નોંધાયેલ હોય તેઓને નોંધણી નંબર, આધાર સહ મેળવવાના રહેશે.
હવે આ યોજના અંદર એકથી વધારે અરજી કરી શકશે તો ના, એક લાભાર્થી છે જે એકથી વધારે અરજી નહીં કરી શકે, તો એ પણ ખાસ વસ્તુની નોંધ લેજો. પછી અરજી સાથે ડોક્યુમેન્ટ કયા તમારે એટેચ કરવાનું રહેશે, તો સામાન્ય રીતે લાભાર્થીના ડોક્યુમેન્ટ કેવાયસી ડોક્યુમેન્ટ જોડવાનું રહેશે. હવે કેવાયસી ડોક્યુમેન્ટની અંદર જનરલી આધાર કાર્ડ, પેન કાર્ડ જે છે એ માન્ય ગણાતા હોય છે, તો સામાન્ય રીતે એ ડોક્યુમેન્ટ જોડાના હોતા હોય છે. અને બીજા કે તમારે બિઝનેસ રિલેટેડ કોઈ પણ આમાં ડોક્યુમેન્ટ જે છે એ માંગી શકશે. હવે સૌથી અગત્ય કે લાભ શું મળશે, તો લાભની અંદર તમને જે છે એ લાભાર્થીના 8% વ્યાજના દરે 1 લાખ સુધીની બિન તારણ ધિરાણ આપવામાં આવશે. એટલે કે લોન ખાતામાં વાર્ષિક 6% વ્યાજ સહાય જમા કરવામાં આવશે અને ધિરાણ લેનારને માત્ર વાર્ષિક 2% જ વ્યાજ ભરવાનું રહેશે. હવે પરત કેટલા સમયમાં કરવાનું રહેશે, તો પરત જે આપણે પૈસા કેટલા ટાઈમમાં ભરવાના રહેશે, તો 3 વર્ષના સમયગાળામાં પરત કરવાનું રહેશે, જેમાં 6 માસનો મેરોટેરિયમ પીરિયડ ગણવામાં આવશે. એટલે કે 6 મહિના સુધી તમારે કોઈ પણ હપ્તા નહીં ભરવાના રહેશે. ત્યારબાદ 30 સરખા માસિક હપ્તા આવશે. એટલે કે તમે જો 3 વર્ષની અંદર 36 મહિના હોય, તેમાં જે 30 મહિના છે એની અંદર તમારે પહેલાં સ્ટાર્ટિંગના 6 મહિના સુધી પૈસા કાંઈ નથી ભરવાના. બાકીના જે 30 મહિના છે તો એ 30 મહિનાની તમારે હપ્તાની જે છે એ રકમની જે ચૂકવણી કરવાની રહેશે. હવે અમલીકરણ જે છે એ 21/5/2020થી જે છે એ યોજનાનો થઈ જશે. હવે જે છે એ લાભાર્થી જે છે એ લોન આપનાર સંસ્થાનો સભાસદ હોવો જોઈએ. એટલે કે કોર્પોરેટિવ સહકારી જે સોસાયટીનો સભ્ય હોવો જરૂરી છે. જો તમે ન હો સભાસદના સભ્ય, તો તમે નિયમ મુજબ નોમિનલ સભાસદના સભ્ય બની શકો છો અને લાભ મેળવી શકો છો. તો લાભાર્થી કઈ તારીખ સુધીમાં અરજી કરી શકશે, તો આ યોજના હેઠળ લાભાર્થી જે છે એ 31/8/2020 સુધીમાં સંબંધિત સંસ્થાને જે છે એ નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. હવે અરજીનો નમૂનો કયો છે એ પણ તમને હું આગળ બતાવી દઈશ કે કઈ ટાઈપનો, અને એની જે લિંક છે, જે ફાઇલની જે ફોર્મની લિંક છે એ પણ હું કોશિશ કરીશ કે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઉં. હવે મંજૂરીની જાણકારી પણ જે તે સોસાયટી એ લોકોએ ફાળવી છે કે કોર્પોરેટિવ સોસાયટી કે જે બેંક છે, તો એમના દ્વારા જે છે એ લાભાર્થીને 31/10 સુધીમાં જાણ કરવામાં આવશે, મોડામાં મોડું. એટલે કે 31/8 જે છે એની લાસ્ટ ડેટ છે અને 31/10 સુધી તમને ઇન્ફોર્મ કરી દેશે કે તમને લોન મળવાપાત્ર છે કે નહીં. હવે દરેક લોકોને 1 લાખનું ધિરાણ મળી શકશે, એ સવાલનો આપણે જવાબની વાત કરી તો મહત્તમ વધુમાં વધુ 1 લાખ રૂપિયાની ધિરાણ મળી શકશે. પરંતુ લાભાર્થીની પાત્રતા અને અરજીના દોષ લોન આપનાર સંબંધિત સંસ્થાને લાભાર્થી મેળવાપાત્ર ધિરાણની રકમ જે છે એ નક્કી કરશે. તો એટલે કે જે તમે સંસ્થામાં અપ્લાય કરો છો એ લોકો નક્કી કરશે કે તમને કેટલા રૂપિયાની જે છે એ જરૂર છે. તો એવું જરૂર નથી કે તમને 1 લાખ જ મળે, તમને થોડી ઘણી ઓછી અમાઉન્ટ પણ મળી શકે. તો હવે આનો જે છે એ કોઈ ફી કે પ્રોસેસિંગ ચાર્જ કે ચૂકવવાના રહેશે, તો ના, કોઈ પણ પ્રકારનો જે છે એ પ્રોસેસિંગ ફી કે કોઈ પણ પ્રકારના ચાર્જીસ ચૂકવવાના નથી. તો આ ખાસ વસ્તુનું ધ્યાન રાખજો. હવે તમને કોઈ કમ્પ્લેન કે કોઈ ક્વેરી હોય તો તમે કઈ રીતે જાણ કરશો, તો આ સંસ્થાએ જે એક ટોલ ફ્રી નંબર જે છે એ જાહેર કરેલા છે, તો એમના ઉપર તમારે સંપર્ક કરવાનો રહેશે. તો તે સરકારી, સહકારી અને ક્રેડિટ કોર્પોરેટિવ સોસાયટીની શાખા ઉપર રૂબરૂ મળીને પણ તમે જે છે એ કોઈ ક્વેરી હોય તો તમે સોલ્વ કરી શકો છો. હવે બીજા જે છે ડોક્યુમેન્ટની અંદર જે હાલ વ્યવસાયિકનો પુરાવો જરૂરી છે, તો એ પણ જે છે એક ફરજિયાત નથી. તમારી પાસે વ્યવસાયનો પુરાવો નહીં હોય તો પણ ચાલશે. અને કોઈ પણ લોન તમે નથી લીધી, એ ટાઈપની કોઈ મુદત તમારી પર નથી, તો એનો પુરાવો જરૂરી, તો એ પણ તમારે નહીં હોય તો ચાલશે. અને સંયુક્ત ખાતેદાર હોય તો એમણે શું કરવું, તો જે છે અન્ય લોન મુદત વિધિ બાકીદાર ન હોય એવાને જે લોન આપી શકાશે. હવે જે છે એ પરિવારમાં એક જ વ્યક્તિને મળશે, તો એવું નથી. પુખ્ત હોય એટલે કે એડલ્ટ વ્યક્તિઓ, જે 18 વર્ષથી ઉપરના જે વ્યક્તિ હોય, એમને જે છે એ અલગ અલગ વ્યવસાય કરતા હોય, ભલે એક જ પરિવારના હોય, તો પણ એમને જે છે એ લોન મળી શકશે. હવે તમને થશે કે આપણે અલગ અલગ લોન લઈએ, એના કરતાં 2 વ્યક્તિ સાથે એક સાથે લોન લઈ લે 2 વ્યક્તિના નામે, તો એ રીતે નહીં થાય. તમારે અલગ અલગ જ લોન લેવી પડશે. અને આવક મર્યાદા શું હશે એ પણ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એનું કોઈ તમારે ડોક્યુમેન્ટ રજૂ કરવાનું રહેશે. તો આવકની કોઈ જ મર્યાદા નથી, એટલે કોઈ પુરાવાની જરૂરી નથી. ખાલી લોન લેવાનો તમારો હેતુ શું છે એ ખૂબ જરૂરી છે આમાં. તો જે લોન જે છે એ તમારા કયા હેતુસર મળી શકે, તો તમારો હેતુ કયો હોવો જોઈએ, તો અગાઉ જણાવ્યું એમ કે દરેક પ્રકારના ધંધા અને કાર્યને માટે આ જે છે લોન મળી શકશે.
અગાઉ મેં જણાવ્યું એમ કે ઉપરોક્ત જે તમને કચેરી નામ કીધા હતા એ કચેરીમાં તમે કાર્યરત ન હોવા જોઈએ તો જ તમને જે છે એ લોન મળશે. હવે તમારી અરજી માની લો મંજૂર થઈ ગઈ તો તમને કેટલા ટાઈમમાં જે છે એ પૈસા મળી શકશે? તો મોડામાં મોડું જે લેટમાં લેટ 15-11 સુધીમાં તમને જે છે એ પૈસા મળી જશે. હવે એ પ્રશ્ન થશે કે જે સૌથી વહેલા અપ્લાય કરશે એમને અમુક નિયત સંખ્યામાં જ લોન મળશે કે જેટલા પણ અપ્લાય કરશે તમામને મળશે? એવું તો નહીં હોય કે અમુક સંખ્યા પછી આ જે છે યોજના બંધ કરી દેશે. તો હાલ એવી કોઈ ગાઈડલાઇન્સ નથી. જે સંસ્થા છે એ જ નક્કી કરશે કેટલાને આપવી અને કઈ રીતે આપવી. તો હું તમને એ જ સજેસ્ટ કરીશ કે બને તેટલી વહેલી અરજી કરી દેજો. તો બસ હવે બીજી કોઈ માહિતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, હું તમને જરૂરથી રિપ્લાય આપીશ. હવે ફોર્મ વિશે વાત કરી લઈએ તો ફોર્મની અંદર તમારે જે છે એ તમારું નામ, તમે જે સોસાયટીમાંથી મેં અગાઉ વાત કરી બેંક ક્રેડિટ સોસાયટીમાંથી જે લોન લેવાનો એની વિગત, કેટલા રૂપિયા છે એની વિગત, તમારું સરનામું, શૈક્ષણિક લાયકાત, વ્યવસાયની વિગત, કુટુંબના કુલ આવક, કુટુંબના સભ્ય, માસિક ખર્ચ, તો જે બેઝિક ડિટેલ્સ, પેન કાર્ડ નંબર, આધાર કાર્ડ નંબર, ઈમેલ, મોબાઈલ, બીજી જે છે એ કોઈ ખાતાની તમારે માહિતી આપવાની રહેશે. તમારે જે મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે જે બેંક ક્રેડિટ સોસાયટીના ખાતાની એક માહિતી આપવાની રહેશે. ખાતું ન હોય તો તમે ત્યાંથી જે છે એ મેં ઓપન કરી શકો છો. અને જામીનોની વિગત, તો જામીનમાં પણ તમારે જે છે એ તમે જાણો છો લોન લેવો એટલે બે જામીનની જરૂર પડતી હોય છે. તો કોઈ પણ 2 જામીન જે છે એ તમે આની અંદર એડ કરી શકો છો. એમની વિગત તમારે જે છે એડ કરવાની રહેતી હોય છે. તો બસ બાકી તો ખાસ કોઈ છે નહીં ફોર્મમાં, વધારે એકદમ સરળ અને સામાન્ય છે. છતાંય ફોર્મ ભરવામાં કોઈ કોલમમાં કે કાંઈ તમને સવાલ લાગે તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, હું જરૂરથી રિપ્લાય કરીશ. તો બસ ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં આટલું જ. આઈ હોપ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આવા જ અવનવા વિડીયોથી તમે જે છે અપડેટ રહેવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.